નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સરસ મજાની કાચી કેરી અને કાંદાની ચટણી. કાચી કેરીની ચટણી બનાવવા માટે મેં અહીં કુલ 200 ગ્રામ કાચી કેરી લીધી છે, સાથે જ 200 ગ્રામ કાંદા લીધા છે. આ ચટણીમાં એક યુનિક ફ્લેવર આપવા માટે સાથે મેં અહીં કાશ્મીરી લાલ મરચાં લીધા છે, જેને 2 કલાક માટે હુંફાળા પાણીમાં પલાળી રાખેલ છે. તેમજ આ મરચાંને બદલે લીલા મરચાં પણ લઈ શકાય. હવે એક બાઉલમાં હું લઉં છું કેરીના ટુકડાઓ, સાથે કાંદાના ટુકડાઓ, પલાળેલા સૂકા લાલ મરચાં. અહીં આપણે કાંદા અને કેરીની ચટણી બનાવીએ છીએ. કાંદાનો ફ્લેવર મેઇન છે, માટે મેં અહીં માત્ર 5 જ કળીઓ લસણ લીધું છે, જેની ક્વોન્ટિટી તમે સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકો છો. 1/2 ટેબલસ્પૂન જેટલું મીઠું લીધું છે, 1/4 ટેબલસ્પૂન જીરું, તેમજ 1/2 ટેબલસ્પૂન ધાણા, અડધો કપ જેટલા બારીક કાપેલા કોથમીર. અહીં દેશી કોથમીરનો ટેસ્ટ વધુ સરસ આવે છે, માટે શક્ય હોય તો સરસ દેશી કોથમીર પસંદ કરવા. હવે બધું સાથે નહીં પણ આને થોડું થોડું પીસવાનું છે. આ ચટણી સાવ સ્મૂથ નહીં પણ અધકચરી વાટવાની છે, માટે મિક્સચર જારને જ્યુસિંગ મોડ પર રાખી શરૂ બંધ એ રીતે કરી અને આ ચટણી તૈયાર કરવાની છે. પીસવા માટે જરૂર પડે તો જે મરચાં પલાળતી વખતે પાણી બચેલું છે તે પાણી યુઝ કરવાનું છે. અહીં આ પાણી યુઝ કરવાનું હોવાથી મરચાં પલાળતી વખતે મરચાંને 4 થી 5 સાફ પાણીમાં બરાબર ધોઈને યુઝ કરવાના છે. જો તમે ચટણી ખાવાના શોખીન છો તો ચટણીની અવનવી રેસિપીઝ ને મારી ચેનલ પર શેર કરેલી છે. માત્ર કાચી કેરીની અવનવી રેસિપીઝ તમે મારી ચેનલ પર જોઈ શકો છો. અહીં જોઈને જ મોંમાં પાણી આવે એવી લાજવાબ કાંદા કેરીની ચટણી બનીને તૈયાર છે. એવી તો ટેસ્ટી લાગે છે કે જ્યારે કંઈ શાક ન હોય તો શાકની પણ એ ગરજ સારી શકે. આને તમે રોટલા રોટલી, પૂરી પરાઠા કે ભાખરી સાથે એન્જોય કરી શકો છો. તો મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન છે, તમે આ સિઝનમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો. કાંદા અને કેરીની સ્વાદિષ્ટ ચટણી તેમજ કાંદા કેરીની ચટણી બનાવવાની મારી આ રીત સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. થેન્ક્સ ફોર વોચિંગ.